ग्वालियर में गमखुआर अकस्मात, पुरानी छावनी विस्तार में बस और रिक्शा वच्चे टक्कर, 13 मुसाफर ना घटनास्थले मौत। अमेरिका ना कोलोराडो में अंधाधुंध फायरिंग, सुपरमार्केट में गोलीबार में 6 ना मौत, हुमलाखोर ने पुलिस से झड़पी पाड़ो। विधानसभा गृह नो 16मो दिवस, कृषि सहकार जलसंपत्ति सहित विभाग की मांग पर थशे चर्चा, गृह सहित विभाग प्रश्न चर्चाशे। राजकोट में होली धुलेटी पर्व की उजवणी मौकूफ, बीपीएस इस्कॉन मंदिर में धार्मिक कार्यक्रमों मौकूफ, संक्रमण वत्ता लेवायो निर्णय। गुजरात में एक दिवस में सौथी वधु नवा 1640 केस, 115 दिवस बाद रेकॉर्ड ब्रेक केस नोंधाया, नवा कुल केस में 55% अमदावाद सूरत बे शहर में ज केस। और देश में फरी आंक 40,000 ने पार, नवा 40,600 केस सामे, 29,700 दर्दी रिकवर, एक्टिव केस नो आंक 3.42 लाख पर। नमस्कार, आप जो रहा मंतव्य न्यूज ब्रेकफास्ट न्यूज साथ हूं जागृति। बुलेटिन में सौप्रथम बात करिए हाल में ज मळता महत्वना समाचार अंगे। मध्यप्रदेश से आ महत्वनी घटना सामे आवी रही है कि ज्यां ग्वालियर में गमखुआर अकस्मात, अने आ गमखुआर अकस्मात में 13 व्यक्तिओना घटनास्थले ज मृत्यु थया छे। पुरानी छावनी विस्तार में आ अकस्मात बन्यो के ज्यां बस अने एक रिक्शा वच्चे टक्कर थई। आ टक्कर एटली जोरदार हती के घटनास्थले 13 मुसाफरोना मृत्यु, 3 मुसाफरोने गंभीर हालत में होस्पिटल में सारवार माटे खसेड़ाया छे। समग्र घटनानी जाण थता ज पुलिस तो उच्च अधिकारीओनो काफलो घटनास्थले दोड़ी आव्यो छे अने टीम द्वारा कामगीरी हाथ धरवामां आवे छे। बुलेटिन में आगळ वधीने वात करीए राजकोट में, तो राजकोट थी हवे द्वारका माटेनी, सोमनाथ माटेनी वोल्वो बस सेवा शुरू करवामां आवी छे। राजकोट थी महत्वना समाचार, राजकोट एसटी द्वारा यात्रिको माटे वोल्वो बस नी सुविधानी शुरुआत करवामां आवी रही छे। सवारे 8:15 वागे उपड़ेल बस बपोरे 2 वागे द्वारका पहोंचशे। द्वारका थी 2:45 वागे आ बस निकलशे अने रात्रे सोमनाथ पहोंचशे। सोमनाथ थी फरी द्वारका बीजा दिवसे रात्रे बस राजकोट परत फरशे। ફોનલાઇન પર વધુ વિગત આપી રહ્યા છે સંવાદદાતા મયુર સોની। મયુર, રાજકોટથી ખાસ કરીને યાત્રિકો માટે મહત્વના સમાચાર કહી શકાય, કારણ કે રાજકોટ એસટી દ્વારા હવે દ્વારકા સોમનાથ માટે વોલ્વો બસ સેવા શરૂ કરવામાં આવી છે, શું છે વધુ અપડેટ? બિલકુલ, ઉનાળુ વેકેશનની સિઝન ચાલી રહી છે, આમ તો સ્કૂલો સામાન્ય રૂપે બંધ છે, પરંતુ ઉનાળુ વેકેશન છે તે ફરવાનો સમય કહેવામાં આવે છે, એટલા માટે ધાર્મિક સ્થળો છે તેના માટે એસટી દ્વારા વોલ્વો સેવા શરૂ કરવામાં આવી છે, જેમાં રાજકોટથી દ્વારકા અને સોમનાથથી આ વોલ્વો બસ છે તે શરૂ કરવામાં આવી છે। સવારના 8:15 વાગે આ વોલ્વો બસ ઉપડશે, જે બપોરના 2 વાગે દ્વારકા પહોંચશે અને લગભગ 3:45 વાગે દ્વારકાથી તે ઉપડીને સીધી સોમનાથ પહોંચશે। આ જે પ્રકારનો રોજેરોજનો ક્રમ આ વોલ્વો બસનો રહેશે, એટલે યાત્રાળુઓ માટે વધુ એક સુવિધા છે કે જે રાજકોટથી દ્વારકા અને દ્વારકાથી સોમનાથ અને સોમનાથથી પરત રાજકોટ આ પ્રકારની સેવા ઉપલબ્ધ થશે। જી, આભાર મયુર તમામ જાણકારી બદલ। તો રાજકોટથી હવે દ્વારકા સોમનાથ માટે વોલ્વો બસની શરૂઆત થવા જઈ રહી છે। આ સાથે રાજકોટથી જ વધુ મહત્વના એક સમાચાર સામે આવી રહ્યા છે, તે અનુસાર રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના શિક્ષક એસોસિએશનની માન્યતા રદ કરવામાં આવી રહી છે। યુનિવર્સિટીની સિન્ડિકેટમાં આ મહત્વનો નિર્ણય લેવાયો છે કે જ્યાં છેલ્લા 4 દાયકાથી કાર્યરત હતું યુનિયન શિક્ષક એસોસિએશન, યુનિવર્સિટીના નિર્ણયના અધ્યાપકોએ વ્યક્ત કરી નારાજગી, કારણ કે યુનિવર્સિટી દ્વારા આજે માન્યતા રદ કરવામાં આવી રહી છે તેને લઈને આ નિર્ણયથી હવે અધ્યાપકોએ પણ નારાજગી વ્યક્ત કરી છે। રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી શિક્ષક એસોસિએશનની માન્યતા રદ કરવાને કારણે હવે અધ્યાપકોમાં એક અલગ જ પ્રકારની નારાજગી, કારણ કે છેલ્લા 4 દાયકાથી આ યુનિવર્સિટી શિક્ષક એસોસિએશન કાર્યરત હતું અને યુનિવર્સિટીની સિન્ડિકેટમાં આ મહત્વનો નિર્ણય લેવાતા હવે એસોસિએશનની માન્યતા રદ કરી દેવાતા અધ્યાપકોમાં નારાજગી વ્યક્ત થઈ રહી છે।
बुलेटिन में आगळ वधीने वात करीए सूरतनी, तो सूरत मनपा द्वारा एक महत्वनो निर्णय लेवामां आव्यो छे। होस्पिटल में दर्दीना सगानो पण हवे कोरोना टेस्ट करवामां आवशे। सिविल अने स्मीमेर होस्पिटल में आ टेस्ट करवामां आवशे। बन्ने होस्पिटल केम्पस में धनवंतरी रथ मुकवानी योजना पण घड़ी देवामां आवी छे। शहर में कोरोना संक्रमण सतत वधी रह्युं छे अने तेने अंकुश में लावा माटे, संक्रमण ने टाळवा माटे सूरत मनपा द्वारा आ महत्वनो निर्णय लेवायो छे कि ज्या हवे दर्दीओना सगानो पण कोरोना टेस्ट करवामां आवशे अने आ टेस्ट थशे सिविल अने स्मीमेर होस्पिटल में। વધુ વિગત આપી રહ્યા છે સંવાદદાતા સંજય મહંત। સંજય, સુરત મનપા દ્વારા મહત્વનો નિર્ણય, હવે જે પણ દર્દીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ હશે તેઓના સગાનો પણ કોરોના ટેસ્ટ કરવામાં આવશે અને ખાસ કરીને હોસ્પિટલ કેમ્પસમાં ધનવંતરી રથ પણ મૂકવામાં આવશે, કયા પ્રકારની તૈયારીઓ અને માહોલ? શહેરમાં છેલ્લા 15 દિવસથી કોરોના પોઝિટિવનો આંકડો સતત વધી રહ્યો છે। कोरोना पॉजिटिव केसों सामने आ रहा है त्यारे सूरत महानगरपालिका अत्यारे एक ज लक्ष्य लईने चाली रही है कि जेम बने एम सौथी वधु टेस्ट करवामां आवे अने जेथी करीने जे कोरोना पॉजिटिव जे लोको छे तेओने वहेली तके आइडेंटिफाई करी लेवामां आवे अने त्यारबाद तेओनी सारवार थाय। एटले बे महीना सुधी जो आ प्रमाणे सतत कामगीरी करवामां आवशे, कोरोनानी तमाम गाइडलाइननुं पालन करवामां आवशे, तो आवनारा दिवसोमां कोरोनाने काबूमां लावामां सफलता मळे ए दिशामां सूरत महानगरपालिका काम करी रही छे। त्यारे सूरत સિવિલ હોસ્પિટલ અને સુરતની સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મિમેલ હોસ્પિટલની અંદર હજારોની સંખ્યામાં રોજેરોજ લોકો આવતા હોય છે, ન માત્ર કોરોના પરંતુ તમામ રોગોના સારવાર માટે અહીં પેશન્ટો આવતા હોય છે, ત્યારે તેમની સાથે તેમના સગા સંબંધીઓ પણ આવતા હોય છે। એટલે પેશન્ટોનું તો કોરોના ટેસ્ટ કરવામાં આવતું જ હોય છે, પરંતુ સાથે સાથે હવે દર્દીઓ સાથે આવનાર તમામ તેમના જે સગાઓ છે તમામ લોકોના કોરોના ટેસ્ટ કરવામાં આવશે, જેથી કરીને જો કોઈ વ્યક્તિ પોઝિટિવ હોય તો તેની યોગ્ય સારવાર થઈ શકે અને કોરોનાનું સંક્રમણ અટકાવી શકાય। સુરત શહેરની અંદર માત્ર સુરત કે દક્ષિણ ગુજરાત જ નહીં પરંતુ મહારાષ્ટ્રના દુલિયા વિસ્તારના લોકો પણ અહીં સારવાર અર્થે આવતા હોય છે, એટલે તમામ લોકોના જો ટેસ્ટ કરવામાં આવે તો સૌથી વધુ કોરોના પોઝિટિવને આઈડેન્ટિફાઈ કરી શકાય અને આઈડેન્ટિફાઈ થયા બાદ કોરોનાનું સંક્રમણ તેઓના દ્વારા નહીં વધે એ દિશામાં પણ કામગીરી કરી શકાય। એટલે સુરત શહેરમાં હવે સ્મિમેર અને નવી સિવિલ હોસ્પિટલમાં ધન્વંતરી રથ મૂકવામાં આવશે અને તમામ લોકોનું અહીં કોરોના ટેસ્ટ કરવામાં આવશે। આભાર સંજય તમામ જાણકારી બદલ। તો સુરતમાં સંક્રમણ વધતું અટકાવવા માટે સુરત મનપા દ્વારા મહત્વનો નિર્ણય લેવાયો છે કે જ્યાં હવે હોસ્પિટલમાં દર્દીની પાસે જે સગા હોય છે તેઓનો પણ હવે કોવિડ ટેસ્ટ કરવામાં આવશે અને ખાસ કરીને નવી સિવિલ હોસ્પિટલ અને સ્મિમેર હોસ્પિટલમાં આ કોવિડ ટેસ્ટ કરવામાં આવશે। બીજી બાજુ ચાર મહાનગરોમાંનો એક નગર એટલે રાજકોટ, અને રાજકોટમાં પણ કોરોના સંક્રમણ વધી રહ્યું છે ત્યારે હવે તંત્ર હરકતમાં આવ્યું છે। વીમા કામદાર અને કેન્સર હોસ્પિટલ હવે સ્ટેન્ડ ટુ રખી દેવાઈ છે। કેસ વધતા પૂરતી બેડની સુવિધા હવે એક તંત્ર જોતવાઈ ગયું છે। હાલ 2020 બેડ સુવિધા ઉભી રાખવામાં આવી છે, સાથે જ 1848 જેટલા બેડ આ તમામે તમામ હોસ્પિટલમાં ખાલી જોવા મળી રહ્યા છે। હોસ્પિટલમાં ખાસ કરીને સિવિલ હોસ્પિટલમાં 590 માંથી 495 જેટલા બેડ ખાલી છે અને તંત્ર દ્વારા પણ હવે તમામે તમામે તકેદારી અને ખાસ કરીને સુવિધા ઉભી રાખવામાં આવી રહી છે અને તેનું નિરીક્ષણ પણ થઈ રહ્યું છે। વધુ વિગત આપી રહ્યા છે રાજકોટથી મારા સંવાદદાતા મયુર સોની। મયુર, રાજકોટની જો વાત કરીએ તો ચાર મહાનગરમાંનું એક મહાનગર રાજકોટ, અને ત્યાં પણ કોરોના સંક્રમણના કેસ વધી રહ્યા છે ત્યારે હવે તંત્ર ખડે પગે હરકતમાં આવી ગયું છે અને તમામ સુવિધા અને તૈયારીઓમાં જોતરાઈ ગયું છે। બિલકુલ જાગૃતિ, છેલ્લા એક સપ્તાહની વાત કરીએ તો સરેરાશ 125 થી 150 કોરોના પોઝિટિવ કેસ રાજકોટ શહેર અને જિલ્લામાંથી મળીને આવી રહ્યા છે, તેને લઈને હવે તંત્ર હરકતમાં આવ્યું છે। વીમા હોસ્પિટલથી લઈને કેન્સર હોસ્પિટલ છે તેના બેડ આરક્ષિત કરી દેવામાં આવ્યા છે, સાથે સાથે કોવિડ હોસ્પિટલ છે તેના બેડ મળીને કુલ 2020 જેટલા બેડ છે તે હાલ ઉપલબ્ધ છે। આ પૈકીના 1848 જેટલા બેડ છે તે હાલ ખાલી છે, કારણ કે મોટાભાગનું ટ્રેસિંગ છે તે વહેલા જ કરી લેવામાં આવી રહ્યું છે અને છેલ્લા 4 દિવસથી ટેસ્ટિંગ
અને ટ્રેસિંગ છે તે આક્રમક રૂપથી બનાવવામાં આવ્યું છે। અલગ અલગ જો વિસ્તારની વાત કરી દઈએ તો સાધુ વાસવાણી રોડ, ગુંદાવાડી રોડ, જૂના રાજકોટના અને નવા રાજકોટના જે પોસ્ટ વિસ્તારો છે ત્યાં સંક્રમિત દર્દીઓની સંખ્યા વધુ મળતા વેપારીઓથી લઈને ફેરિયાઓ સુધી અને ઘરે ઘરે ટેસ્ટિંગ કરવા માટે ધન્વંતરી રથ છે તેને દોડાવવામાં આવી રહ્યા છે। આવા લગભગ 21 જેટલા રથો છે તે અત્યારે કાર્યરત છે, જેના કારણે પ્રારંભિક રૂપથી કોરોનાના જે સિમ્પટમ્સ મળી આવે છે તેના દર્દીઓને ઓળખી લેવામાં આવે છે અને તેના કારણે તેના ટેસ્ટ કરવામાં આવે છે, એટલા માટે જ અત્યારે સંખ્યા છે તે વધી છે। સારી વાત એ છે કે મોટા ભાગના જે કોરોના પોઝિટિવ દર્દીઓ મળી આવ્યા છે તે યંગ અથવા તો કહી શકાય કે હેલ્ધી છે, તેમને સામાન્ય લક્ષણો છે એટલે તેમને હોસ્પિટલની અંદર દાખલ કરવાની ફરજ નથી પડી। મોટા ભાગનાને હોમ આઇસોલેટેડ કરવામાં આવ્યા છે, જે દર્દીઓની ગંભીર સ્થિતિ છે અથવા તો અન્ય બીમારીઓ છે તેમને જ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા છે, એટલે બેડની સંખ્યા અત્યારે પ્રમાણની અંદર વધુ જોવા મળી રહી છે। પરંતુ સ્થિતિની પરિસ્થિતિને જોતા તંત્ર કોઈ પણ પ્રકારનું રિસ્ક લેવા નથી માંગતું ને એટલા માટે તેમને 1800થી વધુ બેડ છે તે હાલ ઉપલબ્ધ કરાવી દીધા છે, જેથી કરીને કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે હોસ્પિટલની અંદર બેડની સંખ્યા ન પહોંચે। જી આભાર મયુર તમામ જાણકારી બદલ। તો રાજકોટમાં પણ કોરોના સંક્રમણ વધી રહ્યું છે, તેને જોતા હવે તંત્ર હરકતમાં વીમા કામદાર હોસ્પિટલ અને કેન્સર હોસ્પિટલમાં સ્ટેન્ડ ટુ રાખી દેવાઈ છે અને બેડની સુવિધા પણ હાલ ઉભી કરવામાં આવી રહી છે। હવે ગુજરાતની સ્થિતિ ઉપર નજર કરવામાં આવે તો છેલ્લા 115 દિવસ દરમિયાન રેકોર્ડ બ્રેક એક જ દિવસમાં કેસ નોંધાયા છે ગુજરાતમાં। છેલ્લા 24 કલાક દરમિયાન 1110 જેટલા દર્દીઓને ડિસ્ચાર્જ કરાયા છે। છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતમાં રેકોર્ડ બ્રેક નવા 1640 જેટલા કેસ મળી આવ્યા છે। રાજ્યમાં કુલ 2.32 લાખ લોકોને રસી આપવામાં આવી છે। 24 કલાકમાં 4 દર્દીઓના મૃત્યુ પણ નોંધાયા છે। આ સાથે જ રાજ્યમાં કુલ 7847 એક્ટિવ કેસ છે અને કુલ કેસનો આંક પહોંચ્યો છે 2.88 લાખ પર। પરંતુ ખૂબ જ મહત્વની આ વાત કહી શકાય કે ગુજરાતમાં છેલ્લા 115 દિવસ બાદ એક જ દિવસમાં રેકોર્ડ બ્રેક એટલે કે છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં નવા 1640 કેસ નોંધાયા છે। અને ખાસ કરીને આ જે 1640 કેસ છે તેમાં 4 મહાનગરોમાંથી સુરત અને અમદાવાદમાં જ ફક્ત 65% જેટલા કેસ આ બંને મહાનગરમાં નોંધાયા છે। એટલે ગુજરાતમાં છેલ્લા 115 દિવસ બાદ આ છેલ્લા 24 કલાકમાં રેકોર્ડ બ્રેક મળી આવેલો એક આંકડો કહી શકાય કે જ્યાં રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન રેકોર્ડ બ્રેક નવા 1640 કોરોના પોઝિટિવ સંક્રમિત દર્દીઓના કેસ મળી આવ્યા છે। હવે જો દેશની વાત કરવામાં આવે તો દેશમાં પણ અલગ અલગ રાજ્યોમાં જે પ્રકારે સંક્રમણ વધી રહ્યું છે ત્યારે 40,000ને પાર થઈ ચૂક્યો છે આંક નવા કેસનો। છેલ્લા 24 કલાક દરમિયાન 40,600 જેટલા નવા કેસ મળી આવ્યા છે। આ સાથે જ રિકવરી નોંધાઈ છે છેલ્લા 24 કલાક દરમિયાન 29,700ની। મહારાષ્ટ્રમાં સ્થિતિ ખૂબ જ ગંભીર, 24 કલાકમાં 24,645 નવા કેસ મળી આવ્યા છે। એક્ટિવ કેસ હવે 3.5 લાખની નજીક પહોંચી રહ્યા છે। તો દેશ અને ગુજરાતમાં કોરોના સંક્રમણ સતત વધી રહ્યું છે। મંતવ્ય ન્યૂઝ પણ આપ તમામે તમામ દર્શક મિત્રોને સતત અપીલ કરી રહ્યું છે કોવિડ-19ની ગાઈડલાઈન અનુસરવા માટે। બુલેટિનમાં આગળ વધીશું પરંતુ તે પહેલા હાલ એક બ્રેક। બ્રેકફાસ્ટ સ્વાગત આપનું બ્રેકફાસ્ટ ન્યૂઝમાં। બુલેટિનમાં આગળ વધીએ। ગુજરાત વિધાનસભામાં મોરવા હડફ વિધાનસભાની ખાલી પડેલી બેઠક માટે 17 એપ્રિલે પેટાચૂંટણી યોજાશે। ચૂંટણી પંચ દ્વારા આ અંગેનું જાહેરનામું પણ પ્રસિદ્ધ થશે। જાહેરનામું પ્રસિદ્ધ થતાની સાથે જ ઉમેદવારીપત્ર ભરવાની પ્રક્રિયાનો પણ પ્રારંભ થશે।
मोड़वा हड़फ विधानसभा की पेटा चूंटणी जाहिर करवामां आवेली छे, जेना मतदान 17/4/2021 ना रोज योजाशे अने मतगणतरी 2/3/2021 ना रोज योजाशे। चूंटणी जाहिर थता ज आदर्श आचार संहिता अमल में आवी गई छे। ए मतदान में कुल 2,18,793 मतदारों भाग लेशे। कोरोना ना दर्दियों माटे अने जे वोटर्स विथ डिसेबिलिटी छे इना माटे एब्सेंटी वोटर तरीके पोस्टल बैलेट नी व्यवस्था गोठवामां आवी रही छे। मोरवा हड़फ विधानसभा बैठक पर भाजप अने कांग्रेस सहित राजकीय पक्षोए तैयारी करी जीतवानी कवायत हाथ धरी छे, परंतु भूपेन्द्र खाटनी खाली पड़ेली बैठक पर भाजप कांग्रेसना उम्मीदवार पर स्थानिक मतदारों नी मीट मंडायेली छे। हवे उम्मीदवारों नी कवायत हाथ धराशे, त्यारबाद चूंटणी में मतदारों नो जोक कई बाजु रहेशे ए अंगे 2 मे परिणाम जाहिर थशे त्यारे ज जाणी शकाशे। रिपोर्टर राहुल भावसार साथे मंतव्य न्यूज गोधरा। तो ब्रेकफास्ट न्यूज में आज बस आटलू ज। अन्य वधु समाचार माटे जोता रहो मंतव्य न्यूज। एना प्लॉगिन पण करी शको छो www.mantavyanews.com पर। नमस्कार।